अल्ट्राविजन एकेडमीमां आपनुं स्वागत छे। आजे आपणे धोरण 10 विषय हिंदी नवमुं काव्य कुत्ते की शीख एना कवि विषे पहेला परिचय मेळवीए। एना कवि छे रामधारी सिंह, एमनुं उपनाम छे दिनकर। रामधारी सिंह दिनकर तो जन्म बिहार ना मुंगेर जिला ना सिमरिया नामना गाम मा थयो हतो। शिक्षण जगत मा पण तेओ आचार्य कॉलेज ना अध्यक्ष विश्वविद्यालय ना कुलपति सुधी नी यात्रा एमणे सफलतापूर्वक करी छे। राज्यसभा ना सभ्य पण हता। एमनी कविताओं मा राष्ट्रप्रेम अने मानव प्रेम ए आपने सहजता थी जोवा मळे छे। एना उपर गांधीवादी विचारधारा नो प्रभाव आपने स्पष्ट जोवा मळे छे। तेमने भारतीय ज्ञानपीठ पुरस्कार सम्मान थी सम्मानित करवामां पण आवेला छे। एना प्रमुख काव्य संग्रह रेणुका, हुंकार अने रसवती आ त्रण मुख्य छे। एना सिवाय कुरुक्षेत्र, रश्मिरथी, उर्वशी जेवा खूब समृद्ध भाषा शैली वाला प्रबंध काव्यो पण एमणे लखेला छे। अर्धनारीश्वर, मिट्टी की ओर अने रेती के फूल एमना चित्रात्मक निबंध छे। संस्कृति के चार अध्याय एमनी मुख्य गद्य रचना छे। एना सिवाय आ जे काव्य छे ए वस्तुतः बाळको माटे बाळको मां एना ज्ञान मां एनी समझ शक्ति मां एनी विचार श्रेणी मां परिवर्तन आवे इतला माटे आ काव्य नो उद्देश्य छे के बाळकोमां जे बाळकोमां जे विचार शक्ति छे एनो खूब विकास थाय। अहींया काव्यमां कूतरो अने ससलू एनी वार्ता ए पद्यात्मक रूपे ए वार्ता प्रस्तुत करी छे। लेखक के अहींया आ कथामां आ वार्तामां कवि बतावा मांगे छे के नानो होय के मोटो होय, ताकतवर होय के कमजोर होय, पण ज्यारे व्यक्तिने પોતાના પ્રાણ ઉપર વાત આવી બને જીવ ઉપર ત્યારે એનામાં એક વિશેષ શક્તિનો સંચાર થાય છે। અને જે શક્તિ ઈશ્વરે બધાને આપી છે કે એ જીવ બચાવવા માટે થઈ અને એનામાં ઘણી બધી શક્તિઓ આવેલી છે। કોઈ કમજોર હોય પણ આમ દોડી ના શકતો હોય પણ કદાચ એની પાછળ કોઈ જંગલી પશુ એની પાછળ પડે તો એ ગમે એટલું પણ દોડી શકે છે, તો એમાં કોઈ નવાઈની વાત નથી। એ ઈશ્વર પ્રદત્ત શક્તિ છે। જોઈએ કાવ્યમાં વનમે એક ઘની ઝુરગુટ થી, ઝુરગુટ એટલે ઘણા બધા વૃક્ષોનો સમૂહ અથવા ઝાડી અથવા ગાઢ જંગલ, जिसके भीतर जाकर खरहा एक रहा करता था, सबकी आंख बचाकर। सबकी आंख बचाकर मुहावरो छे એટલે બધાથી નજર છુપાવીને કોઈ જોઈ ન જાય એવી રીતે એક સસલું એ વનમાં એ ગીચ ઝાડી હતી ત્યાં એક સસલું રહેતું હતું। ફુદક ફુદક ફૂટ ગયા घास की चुन चुन कर खाता था, खुदक खुदक कर ले खुदका खुदका मारी ने आनंद थी ए घास विणी विणी अने खातु हतु। देख दूर से लोगों को झुरमुट में छिप जाता था, जारे कोई ने जुए
तो तरत ए जाड़ी में पाछु छुपाई जतु। एक रोज आया उस वन में कुत्ता एक शिकारी। एक दिवस एवं बन्यु के ए जंगल में एक रोज एटले एक दिवस ए जंगल में एक शिकारी कूतरो त्या आव्यो। लगा छान ने सुग सुग कर वन की झाड़ी झाड़ी अने ए छान ने लगना एटले शोधवा लाग्यो। ज्या कूतरानु नाक ए बहु शक्तिशाली होय એટલે એ સુંઘી એ ખૂબ દૂરથી એને સુંઘી લે તો એ બધી ઝાડી બધી જંગલની ઝાડીઓ હતી એને સુંઘી સુંઘી અને પોતાના શિકારને શોધવા લાગ્યો। આખીર વહ ઝુરપુટ ભી આઈ જો ઘર હે કા ઘરથી। છેવટે કૂતરો એક પછી એક બધી ઝાડી એણે જોઈ અને છેલ્લે જ્યાં એ ઝાડીનો વારો પણ આવ્યો જે ઝાડીમાં આ સસલું બધાથી નજર બચાવીને રહેતું હતું। મગર ખેર ઉસ બિચારે કી લંબી અભી ઉંમર થી પણ એ સસલું રહેતું હતું જ્યાં એને ઘર બનાવ્યું હતું એ ઝાડીનો પણ વારો આવ્યો। પણ જવા દો કારણ કે હજી તો સસલાની બિચારાની ઉંમર લાંબી હતી એને હજી વધારે શીખવાનું હતું। कुत्ते की जो लगी सांस खरहा सोते से जागा अने कुत्रा ना श्वास नो अवाज सांभळी अने सस्लू जाड़ी मा सूतू छे एनी ऊंघ उड़ी गई ए जागी गयो। देख पीठ पर खड़ा काल को जान लिए वह भागा। अने पीठ पर खड़ा काल एले माथा उपर मत हो कारण के कूतरो એ શિકાર શોધતો હતો અને એણે જાણ્યું કે હવે માથા ઉપર કાળ વધી રહ્યો છે ત્યારે એ પણ પોતાની જાન બચાવવા એ જીવ લઈને ત્યાંથી નાઠો। ઝપટા પંજા તાન મગર ખરહીપો પકડનો બાકર। પેલા કૂતરાએ સસલાને ઝપટવા માટે પંજો માર્યો પણ ખરહીપો નો પકડ પકડ નો પાકર પણ સસલાને એ પકડી ન શક્યો। કૂતરો પીછે પીછે દોડ પડા કૂતા બીજોર લગાકર અને સસલો પોતાનો જીવ લઈને નાઠો તો કૂતરો પણ એની પાછળ એ જેટલું જોર હતું એટલું લગાડ્યું એ સસલાની પાછળ એને પકડવા માટે। ચાર મિનિટ તક ખુલ્લે ખેત મેં રહી દોડી હજારી। આગળ સસલું પાછળ કૂતરો એ જાણે કે એ સ્પર્ધા દોડની સ્પર્ધા એ ખુલ્લા ખેતરમાં ચાર મિનિટ સુધી ચાલી। ઇતને મેં આ ગઈ સામને ઘણી કંટીલી ઝાડી। ચાર મિનિટ સુધી ખુલ્લા મેદાનમાં ખેતરમાં આ કૂતરાની અને સસલાની દોડ સ્પર્ધા ચાલી અને એકલામાં ત્યાં સામે ઘરી એટલે ગાઢ એક કાંટાળી ઝાડી આવી। ઘર પર એક છલાંગ ગયા ચીપ ખરહા બિહળ વનમે બિહળ એટલે ખૂબ ગીચ ગાઢ જંગલ જે હતું ત્યાં સસલાએ કાંટાળી ઝાડી જોઈ અને એ સસલું એ છલાંગ મારી કૂદી અને એ કાંટાળી ઝાડીમાં છુપાઈ ગયું। ઇધર ઉધર કુછ સુંઘ ફીરા કૂદતા નિરાશ હો મન મેં અને આ ઝાડીની ફરતા સુંઘી અને પોતે શિકાર સુધી પહોંચી શકે તેમ નથી અને કૂતરો નિરાશ થઈ અને એ પાછો આવ્યો। એક લોમડી દેખ રહી હતી એ સબ ખડી કિનારે અને એ જંગલના છેડે એક શિયાળ એ ક્યારનું આ સસલા અને કૂતરાની દોડ એ જોઈ રહ્યું હતું। કુત્તે સે બોલી મામા તું હો ખરહે સે હારે અને કૂતરાને જોઈ નિરાશ પાછો પોતાના શિકારને લીધા વગર આવ્યો એટલે એ કૂતરાને કહ્યું કે મામા તમે એક સસલાથી હારી ગયા।
इतनी मोटी देह लिए हो फिर भी थक जाते हो के आवड़ू मोटू शरीर छे भारे अने तोय तमे थाकी जाओ छो। वन के छोटे जीव जंतु को भी न पकड़ पाते हो। कूतरा ने कहे छे के बाबा तमे हारी गया, आवड़ू मोटू शरीर लई अने फरो छो पण तोय थाकी जाओ छो, अने जंगल ना आवा ससला जेवा नाना जीव ने पण तमे पकड़ी शकता नथी। कूत्ता हंसा શિયાળની વાત સાંભળી અને કૂતરો હસવા લાગ્યો। અરે દિવાળી તું નાહક ભક્તિ હે, ભક્તિ એટલે બોલે હે ખાલી ખોટો બકવાસ કરે હે। અરે દિવાની એટલે કે પાગલ, અરે પાગલ તું નાહક ભક્તિ હે, તું વ્યર્થ ની વાતો કરે છે। ઇસમે હે જો ભેદ ઉસે તું સમજ નહીં સકતી હે। સસલું સસલાને હું પકડી ન શક્યો એમાં શું રહસ્ય છે, ભેદ છે એ તને સમજણ ન પડે એટલે તું ખોટો વ્યર્થ બકવાસ ન કરીશ। મેં તો દોડ રહા થા કેવળ દિન કા ભોજન પાલે। કૂતરાએ શું કહ્યું, હું તો ફક્ત એક દિવસનું ભોજન મેળવવા માટે થઈ અને દોડી રહ્યો હતો, લેકિન ખરહા ભાગ રહા થા અપની જાન બચાલે। હું તો ફક્ત એક દિવસનું ખાવાનું મેળવવા માટે થઈ અને દોડી રહ્યો હતો, જ્યારે સસલું તો એ પોતાનો જીવ બચાવવા માટે થઈ દોડતું હતું, એટલા માટે મારા કરતા એ મારા એક દિવસના ભોજન કરતા એની જિંદગી એના માટે બહુ વધારે મહત્વની હતી, કિંમતી હતી। કહેતે હે સબ શાસ્ત્ર કમાઓ રોટી જાન બચા કર। બધા શાસ્ત્રો એવું કહે છે કે તમારે કમાવું જોઈએ, ભોજન કમાવું જોઈએ, પણ એ જીવ બચાવી અને જીવના જોખમે કોઈ દિવસ જીવને જોખમમાં નાખી, સંકટમાં નાખી અને ભોજન મેળવવું જોઈએ નહીં, પણ સંકટમાં પ્રાણ બચાવો સારી શક્તિ લગાકર। પણ જ્યારે તમારા ઉપર મુશ્કેલી આવે, ગમે તે સંકટ આવે, ત્યારે તમારે તમારી હોય એટલી શક્તિ લગાવી, હોય એટલી બળ લગાવી અને તમારે એમાંથી પોતાના પ્રાણને પોતાના જીવને સંકટમાંથી બચાવવા જોઈએ। મિત્રો વિકલ્પ છે, સબકી નજર બચા કર ખરહા કહા રહતા થા, તો એમાં આવશે ઝાડી મેં ખરહા ક્યો ભાગા, તો એમાં આવશે શિકારી કુત્તા પીછે પડા થા, કુત્તા ખરહા ખરહે કો ક્યો ન પકડ પાયા, ક્યોંકિ ખરહા અપની જાન બચાને કે લિયે ભાગ રહા થા। મિત્રો નમસ્કાર, ધન્યવાદ, આભાર।